હોટલથી બાયપાસ રોડના રસ્તાની હાલત ગામડા કરતા પણ બદતર અને ખરાબ. સરકાર માત્ર વિકાસના બણગા ફૂંકે છે એ સાબિત થયું. સુરેન્દ્રનગર શહેરના રતનપર સરગમ હોટલથી બાયપાસ રોડ તરફ રામેશ્વર અને અવધેશ્વર ટાઉનશીપ પાસે ઝરમર વરસાદના કારણે રોડ બિસ્માર. ચીકણી માટીના કારણે અને તંત્રના વાંકે લોકોને અવર જવામાં મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો. સ્થાનિક રહીશોમાં રોષ વ્યાપી જવા પામ્યો. વિસ્તારમાં અનેક સ્કૂલો આવેલી છે જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રિપોર્ટ મહેશભાઈ ઉતેરિયા દ્વારા. મારું નામ આ સરગમ વાળા રોડે અમારી દુકાન છે ભાઈ, બાયપાસ વાળા. તો અમે અહીં 3-4 વર્ષથી રહેવી. આ રોડનો કોઈ વિકાસ જ નથી. ખોદકામ કરે પછી ઈ જ કલાબત ચીકણું રહે. બધી કેટલી નિશાળિયા છોકરાઓ પડે, કોઈ મા બાપ હોય, સ્કૂટર વાળા હોય, બધા અહીં પડે. અમે તો હાલી જ ન શકતા. એક તો અમારે પગની તકલીફ છે. કર્મચારીઓ દર્દીથી આવીને જોઈને જતા રહે, બસ ફોટા પાડીને જતા રહે. કોઈ આની સુવિધા નહીં. અમે એવી સોસાયટીમાં બહાર નીકળવું હોય તો વિચાર કરો. એક દિવસમાં ઓછામાં ઓછા 2 થી 3 વ્યક્તિ તો આમાં પડેલા હોય.